આવો મળીએ ભૂલા પડેલા શ્વાસને વિશ્વાસ આપનાર એ ભૂમિયાને કે જેણે લાલ કિતાબની જ્યોત વડે કેટલાય જીવનને ઝગમગતા કર્યા છે અને જાણીએ આ શાસ્ત્ર અને તેના ઉપાય। नमस्कार मित्रों, हूँ हरिवर्धन चौकसी आप सबनु स्वागत करूँ। मित्रों आज वीडियो में आपनों खूब खूब स्वागत। मित्रों वार्षिक राशि भविष्य की सीरीज में आज आप जुए आवनारू वर्ष तुला राशि माटे शू लईने आव्युं छे। मित्रों सौ प्रथम जुए अपने शनि महाराज अपनी पर केटली कृपा करवाना छे। तो मित्रों वर्ष की शुरुआत में चौक्कसपणे ध्यान राखजो, शनि तमारा चौथा स्थान में गोचर करशे तो बने त्यां सुधी खोटा वायदा नहीं, व्याजे पैसा लेवानी, लोन लेवीनी ऊंचीना पैसा लावा नहीं। आ समय में अविश्वास ना कारणे पत्नी साथे झगड़ो थई शके, भागीदार साथे झगड़ो थई शके, तो आ बाबतनुं ध्यान अवश्य राखजो। कोईनी पण साथे वाद विवाद थाय, गैरसमज थाय, आ बधी बाबतनुं ध्यान राखशो तो तकलीफ नहीं पड़े। फेब्रुआरी थी एप्रिलनी वच्चे कोई खोटा कागळ पर साइन न थई जाय एनुं ध्यान राखजो, चोकसाई जरूर राखजो, बे वार वांची वंचावीने साइन करवी जोईए। एप्रिल पछी धीरे धीरे थोड़ुं काम लंबातुं जशे पण तमारा फायदामां हशे। आ राशिना माणसोए मार्च एप्रिल आ बे महीना शॉर्ट सर्किटथी साचवानुं छे, एमां एने नुकसान थई शके छे। एप्रिल महीना पछी गाड़ी घोड़ा बधुं खरीदी शकाय एवा संजोगो पण बनता देखाय छे। भाई जान्युआरी 17 शनिनुं जे राशि परिवर्तन थशे ए शरूआतना बे महीना थोड़ी तकलीफ, पण पछी शनि तमने खूब सारूं फळ आपे। आ राशि परिवर्तन तमने आवनारा वर्षमां देवाओमांथी मुक्ति करावे, बिजनेस सारो चाले, नौकरी होय तो प्रमोशन करावे, पण शरूआती जे समय छे ने एना माटे खूब ध्यान राखवू पड़शे, ध्यान अवश्य राखजो। व्याजे लीधेला छे, बैंक लोन लीधी छे तो आ समय में तमे भरपाई करी शकशो अने घणी बधी राहत मळशे। कोई मित्र भी तमने सहाय करे, मित्रों पासे उछीना लीधा तो आपणे पाछा आपी शकशुं, घणा बधा सारा परिणाम आपणे मेळवी शकीशुं। तो मित्रों हवे जोईए आपने गुरु महाराज, गुरु महाराज आपने आ वर्षमां शुं फळ आपवाना छे। वर्षनी शरूआतमां गुरु तमारा छठा स्थानमां गोचर करशे तो आ समये पैसो शुं छे ने एनुं भान तमने गुरु चोक्कस करावे। आ समय पैसानी किंमत तमने चोक्कस रीते समजाई जशे। अत्यार सुधी आपणे पेलुं समजता हता के पैसो तो हाथनो मेल छे, आम घसीए तो पड़े, एवुं नथी, ए बधुं भान तमने आ समय करावी जशे। डिसेम्बरथी फेब्रुआरी सुधीमां दुश्मन वधे, अपना शरीर में रहेला रोग वकरे वधे, नुकसान पहुँचाड़े। नजीकनो मित्र अथवा कोईनी साथे प्रेम करो छो ने एमां विश्वासघात थाय, कोई कागजी कार्यवाही होय, दस्तावेज छे आ छे जे जे कंई लखाण करवानुं, तो मार्च पहला पहला, मार्च शुरू थाय ने ते पहला बधा कामों पतावी देजो, पाछळथी नुकसान छे। फेब्रुआरी पछी तमारा कुटुंबमां तमने थोड़ी राहत मळशे, एमां थोड़ो संप आवशे, सुमेळ सधाशे बधानी साथे, अने मार्च महीना पछी तमे थोड़ुं पराक्रम करता थई जशो, हिम्मत आवशे काम करवानी, कोईनी साथे वात करवानी, कोई निर्णय लेवानी, आ बधी हिम्मत तमने मार्च महीना पछी मळशे। आ समये छे ने तमारी साहसवृत्ति वधे अने लोको एने पसंद करे, लोकोनी पर तमे एक छाप छोड़ी शकशो। ऑगस्ट महीनाथी अंत सुधी, वर्षनु अंत आवे त्यां सुधी गुरु महाराज तमने अचानक आकस्मिक सारो लाभ अपावी शके छे। पति पत्नी वच्चे विवाद हशे तो आ विवादनो अंत आवे तो आ समय आपणा माटे सारो साबित थाय। आर्थिक बाबते आपणे थोड़ाक सद्धर थईशुं अने आपणी जीवनशैली थोड़ीक सुधरती देखाय छे, तो गुरु महाराज आटलू आवुं फळ तमने आपी जशे। तो मित्रों हवे जोईए आपने राहु, राहु महाराज आपणने शुं फळ आपवाना छे। आ वर्षमां राहु आખું વર્ષ તમારા સાતમા સ્થાનમાં રહેવાનો છે, તો આ વર્ષમાં ભાગીદારી કરતા પહેલાં વિચારજો, ભાગીદારીમાં કોઈ વાદ વિવાદ થાય તો એને પોતાની આવડતથી બુદ્ધિથી સુલઝાવજો, નહીં તો નુકસાન થશે। અને નવો ભાગીદાર તો 100 વખત વિચારીને પછી કરજો। આ સમયે શારીરિક કમજોરી આપને અનુભવમાં આવે, હા આ સમય રાજકારણની સાથે જોડાયેલા લોકો માટે બહુ સારો રહેશે।
આ વર્ષમાં છે ને જે લોકો મદિરાનો ધંધો કરે છે, નોનવેજનો ધંધો કરે છે, જુગારનો ધંધો કરે છે, ક્લબ ચલાવે છે, એવા લોકો માટે ખૂબ સારો સમય રહેશે આ. અને આ વર્ષમાં આવા લોકોને રાહુ અણધારી સફળતા પણ અપાવે. મિત્રો, આ સમયમાં પત્ની સાથેના વાદવિવાદનો અંત લાવજો. પત્ની સાથે વાદવિવાદ નહીં કરતા, નહીં તો પત્ની જેલ યાત્રા કરાવી શકે છે. તો જે લોકોના જીવનમાં આવા પ્રોબ્લેમ છે એ લોકોએ આ સમયમાં ખૂબ સાચવીને રહેવાનું છે. તો મિત્રો, હવે જોઈએ આપણે કે આવનારું વર્ષ આર્થિક પાસું આપણું કેટલું સબળ રહેશે. મિત્રો, વર્ષની શરૂઆત તો થોડી તકલીફમાં રહેવાની જ છે, પણ જાન્યુઆરી પછી જે શનિનું ગોચર છે એ તમને સારામાં સારું ફળ આપી જાય અને તમારી નાણાકીય પરિસ્થિતિ સદ્ધર કરી જાય. જે લોકો પ્રોપર્ટીનું કામ કરે છે, એન્ટિક વસ્તુઓનું કામ કરે છે, એવા લોકો માટે આ વર્ષ આર્થિક રીતે ખૂબ સારું રહે. એન્ટિકવાળા માટે ખૂબ સારા ભાવ મળે અને તમારી વસ્તુની ડિમાન્ડ પણ નીકળે. જે લોકો નોકરી કરે છે એ લોકોએ પોતાના ઉપરી અધિકારી સાથે ખોટો વાદ વિવાદ નહીં, એની સાથે મીઠા સંબંધ રાખીને વ્યવસ્થિત રાખીને ચાલશો તો ફાયદો થશે. જે લોકો કમિશનનું કામ કરે છે, દલાલીનું કામ કરે છે, એવા લોકો માટે ખરેખર આ સમય સારો રહેશે અને સારો લાભ મળતો રહેશે. ટ્યુશન ક્લાસ, સ્કૂલ, કોલેજ, તે સિવાય મેડિકલ ક્ષેત્રમાં જોડાયેલા લોકો માટે આ સમય થોડોક અઘરો રહેશે. પેલી ગુજરાતી કહેવત છે ને કે ભાઈ બાર સાંઈદા હતા તેરમો ટૂટ્યો, એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આવા લોકોએ છે ને આ વર્ષમાં આર્થિક બોજો વધારવાનો નથી, બિલકુલ પણ નહીં. હું તો કહું છું તુલા રાશિવાળાએ જ બોજો નહીં કરવાનો. આ વખતે જે ભોળા લોકો છે, વાતમાં ભરમાવીને લોકો તમારી પાસેથી પૈસા લઈ જાય એવા સંજોગો બને તો આ બાબત પર પણ ચોક્કસ ધ્યાન આપજો. તુલા રાશિવાળાએ આર્થિક નુકસાની આ વર્ષના અંતમાં થોડી ઘણી ભોગવવી પડે તો સજાગ રહેજો, સાવધાન રહેશો તો આમાંથી બચી શકશો. તો મિત્રો, હવે જોઈએ આપણે પારિવારિક અને વૈવાહિક જીવન આપણું કેવું રહેશે. ડિસેમ્બરથી જાન્યુઆરી આ જે સમય છે એમાં કુટુંબમાં કંઈ વાદ વિવાદ વિખવાદ થઈ શકે છે. થોડોક મનમોટાવ પત્ની સાથે પણ થઈ શકે છે. આના પછી થોડી રાહત રહેશે. જાન્યુઆરીમાં શનિનું જે રાશિ પરિવર્તન છે તે તમને સારો ફાયદો જરૂર અપાવે. જાન્યુઆરીથી માર્ચની વચ્ચે ઘરમાં કોઈ લગ્ન પ્રસંગ, કોઈ શુભ પ્રસંગ આવે એમાં થોડી કુટુંબની એકતા જળવાય અને તમારી વાત સરળ થતી જાય. આ વર્ષમાં વૈવાહિક જીવન થોડું સારું બનતું દેખાય છે. પણ મિત્રો, એક વાત તો ચોક્કસ તમારે માનવી જ પડશે, પત્ની જે કહે તેને હા કહેવાની, ના કહેશો તો વિખવાદ થશે. પત્નીની હામાં હા મેળવશો તો વૈવાહિક જીવન સારું રહેશે. એપ્રિલથી જૂનની વચ્ચે જે લોકોના લગ્ન નથી થયા, જે લોકો અવિવાહિત છે તેના લગ્ન થઈ જાય અને યોગ્ય જીવનસાથી મળી જાય. જે લોકો પ્રેમ વિવાહ કરવા માગે ને એ લોકો માટે પણ આ સમય સારો છે, એમને પણ એમાં ફાયદો મળે. જે લોકોને પત્ની સાથે બાળકોની કસ્ટડી માટે કોર્ટ કેસ ચાલે છે એ લોકો માટે જુલાઈ પછીનો સમય સારો અને જુલાઈ પછી આમાં સમાધાનકારી પરિણામ આવે અને તમને લાભ થાય. સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર આ ત્રણ મહિનામાં તમારા સાસરા પક્ષમાં કોઈ અનિચ્છનીય, જે આપણે ઈચ્છતા નથી એવો બનાવ બનવાની શક્યતા છે. તો આ સમયમાં આ બાબત પર ધ્યાન અવશ્ય આપજો. જૂનથી સપ્ટેમ્બરની વચ્ચે પરિવાર સાથે યાત્રાનો સંજોગ પણ બને છે, એ પણ તમે યાત્રા કરી શકશો. અને આ વર્ષમાં થોડું ઘણું ભૌતિક સુખ આપણે વધારી શકીશું અને એના માટે નવા સાધનની ખરીદી કરી શકશો. તો મિત્રો, હવે જોઈએ આપણે આરોગ્ય. આ વર્ષમાં આરોગ્ય કેવું રહેવાનું છે. વર્ષના પ્રારંભથી જાન્યુઆરી સુધી હૃદય, ફેફસા, આંતરડા આ બધા રોગો તમને પરેશાન કરી શકે છે. મિત્રો, આ વર્ષની શરૂઆતમાં એક વસ્તુ ધ્યાન રાખજો, ઉજાગરા ટાળજો તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તે સિવાય ખાવા પીવામાં ધ્યાન રાખજો, ખોરાકથી તમારા આરોગ્યને નુકસાન થતું દેખાય છે. આ વર્ષમાં થોડીક જીવનશૈલી બદલશો, ખાવા પીવાની આદત બદલશો તો જીવન સરસ થશે અને જીવનમાં આગળ વધી શકશો. આ વર્ષમાં વધુ પડતા ઇલેક્ટ્રોનિક સાધનોનો ઉપયોગ તમારી આંખને નુકસાન પહોંચાડી શકે છે, એની પર ધ્યાન અવશ્ય રાખજો. કોઈ લાંબો પ્રવાસ હોય તો એમાં થોડા હરતા ભરતા રહેજો. કોઈ પણ વાહનમાં કે એમાં બહુ લાંબો સમય બેસી રહેશો
तो गादीने लगता प्रॉब्लम पण तमने आवानी शक्यताओ देखाई छे। आ वर्ष में जे लोकोने हार्ट नबड़ू छे एवा लोको माटे हार्टना लगता प्रॉब्लम उभा थई शके छे, स्टेन्ट मुकावो पड़े एवा संजोगो देखाय छे। तो आ लोकोए पहलेथी खावा पीवामां ने दवामां काळजी लेवी जोईए। ते सिवाय गैस, एसिडिटी आ बधाना कारणे माथुं दुखवुं ए रोग पण तमने आ वर्षमां सतावी शके छे। कफ अने पित्त आ बे जे लोकोने सतावता होय ने ए लोकोए बने तो आ वर्षमां छाशनो उपयोग बंद करवो। ऑगस्ट महीना पछी जे बहेनो प्रेग्नेंट छे एवी बहेनोए वागवा पड़वाथी संभाळवानुं अने खास लपसणी जग्या पर न जवुं, आ बाबतो ध्यानमां राखजो। तो मित्रों आ हती तमारा आरोग्यनी जाणकारी। हवे जोईए आपने नौकरी धंधानी बाबतमां केटलो फायदो थवानो छे। ખાણી પીણી હોટલ રેસ્ટોરન્ટ આવા લોકો માટે આ વર્ષ સારું સાબિત થાય। રાજકીય ક્ષેત્રમાં જે લોકો કોર્પોરેટર છે, ધારાસભ્ય છે, પાર્લામેન્ટ મેમ્બર છે એ લોકો માટે પણ આ વર્ષ ઘણું સારું સાબિત થાય। સરકારી નોકરિયાતો, તો આઈપીએસ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ આવા લોકો માટે પણ એપ્રિલથી ઓગસ્ટ સુધીનો સમય ખૂબ સારો સાબિત થાય। સરકારી નોકરો માટે ખાસ વાત, વધુ પડતા પૈસાની આપલે કદાચ તમને મુશ્કેલીમાં મૂકી શકે, તો આની પર ધ્યાન અવશ્ય આપજો। કોઈની બી સાથે પૈસાની બાબતમાં કે કોઈ બીજી બાબતમાં અન્યાય નહીં કરતા, નહીં તો નુકસાન તમને થશે। સપ્ટેમ્બરથી નવેમ્બરની વચ્ચે પ્રમોશનના ચાન્સીસ પણ છે, તો એનો લાભ અવશ્ય લેજો। આ વર્ષમાં સરકારી અધિકારીઓ જેટલા પારદર્શક રહેશે એટલો ફાયદો રહેશે, અને એટલા જલ્દીથી તમે ઉપલા અધિકારીની નજરમાં આવશો અને તમને પ્રમોશન સારામાં સારું મળે। તે સિવાય રિટાયરમેન્ટની નજીક પહોંચેલા લોકોને માનસભર રિટાયરમેન્ટ મળતું દેખાય છે। નવા ધંધાની શરૂઆત કરવી હોય ને તો જૂનથી ઓગસ્ટની વચ્ચે કરી લેજો, એમાં તમને ફાયદો થશે। અને મિત્રો, શક્ય હોય ત્યાં સુધી આ વર્ષમાં બેંક લોન ટાળશો તો ફાયદો જરૂર મળશે। તો મિત્રો હવે જોઈએ આપણે કે આવનારું વર્ષ બહેનો માટે શું લઈને આવ્યું છે। આ વર્ષના પ્રારંભમાં આપણે કોઈની નિંદાના ભોગ બનવું પડે, આપણી કોઈ ઈર્ષ્યા કરતું હોય તે આપણા માટે કંઈક ખોટી વાત કરી શકે છે। આ વર્ષની શરૂઆતમાં આપણી પર ગમે તેવા કડવા વેનનો મારો ચલાવવામાં આવે પણ આપણે એનો જવાબ નહીં આપીશું। શાંતિ રાખશો તો આપોઆપ તમે એમાંથી મુક્ત થઈ જશો। માણસ ખોટો પડશે અને કુદરતી એને સજા મળશે। ડિસેમ્બરથી એપ્રિલની વચ્ચેનો જે સમય છે ને એ તમારા જીવનની બધી ગેરસમજ દૂર કરનારો સમય હશે। ફેબ્રુઆરીથી જૂનની વચ્ચે નિસંતાન બહેનો માટે ખૂબ સારો સમય, સંતાન મળવાની પૂરેપૂરી શક્યતાઓ આ સમયમાં બને। ઓગસ્ટથી વર્ષના અંત સુધીમાં મનપસંદ યાત્રા થાય, મનપસંદ જીવનસાથી મળે, સગાઈ થઈ જાય, લગ્ન નક્કી થઈ જાય। જે સ્ત્રીઓ નોકરી કરે છે, સારી પોસ્ટ પર અધિકારી તરીકે કામ કરે છે, એવી સ્ત્રીઓને આ વર્ષમાં વિદેશ યાત્રાનો યોગ બહુ જ પ્રબળ દેખાય છે। બહેનો માટે એક બહુ નાનકડી સલાહ છે, સુંદર દેખાવા માટે વધુ ખર્ચા નહીં કરતા, નહીં તો આર્થિક બાબતો આપની બગડી શકે છે। મિત્રો, બહેનો માટે આ સમય વાહન કે પ્રોપર્ટી ખરીદવા માટે ઉત્તમ છે, તો જે બહેનોએ ખરીદવી છે એ ખરીદી શકે છે। અને જે જે બહેનોનો જન્મદિવસ આવશે આમાં તે બહેનોને ચોક્કસપણે પતિ અને સંતાનો તરફથી ખૂબ સારી ભેટ મળે। શું તમે ડૉક્ટરથી રિપોર્ટ કરાવીને કંટાળી ગયા છો? તો ચાલો જાણીએ આપણે આપણી જન્મકુંડળીથી આપણને કયો રોગ થયો છે અથવા થવાની સંભાવના। તો શું કરવું જોઈએ? તો એક જ ઉપાય છે, તું તારી પોતાની લાલ કિતાબ બનાવીને તેના ઉપાય કર। શું એનાથી જિંદગી બદલાશે? જો કરશે તો જરૂર બદલાશે। લાલ કિતાબ એક જ એવું શાસ્ત્ર છે કે જેમાં તમારા માટે તમારે જાતે જ ઉપાય કરવાના હોય છે। શું વાત કરે છે? હા ભાઈ, જેમ આપણે જમીએ તેમાં આપણું જ પેટ ભરાય, તેવી જ રીતે આ લાલ કિતાબ નો ઉપાય કરે છે અને જે તે ઉપાય કરે છે તેનું જ કલ્યાણ થાય છે। તો ચલો ના, લાલ કિતાબ ના ઉપાય થી ચાલો બનાવી આપની પોતાની લાલ કિતાબ। નીચે સ્ક્રીન પર ચાલતા નંબરોથી તમે અમારો સંપર્ક કરી શકો છો। તો મિત્રો હવે જોઈએ આપને આ વર્ષમાં યાત્રા પ્રવાસ કેવો રહેશે। મિત્રો, આ વર્ષમાં જો તમે સારી પોસ્ટ પર કામ કરો છો તો વર્ષની શરૂઆતમાં કોઈ મોટી કોન્ફરન્સમાં ભાગ લેવાનું થાય એના માટે તમે વિદેશ પણ જઈ શકો છો। આ વર્ષમાં છે ને
તમારે તમારી અંદર રહેલી બુદ્ધિનો પરિચય લોકોને કરાવવાનો, તેના માટે પણ તૈયારી રાખજો. એના માટે પણ તમારે નાના મોટા પ્રવાસો કરવા પડશે. અને આ પ્રવાસ જો તમારા ભાગે આવે છે ને તમે કરો છો, તો હું એવું માનું છું કે ચોક્કસ એક સારામાં સારું પરિણામ તમે મેળવી શકશો. ફેબ્રુઆરીથી મેની વચ્ચે પરિવાર સાથે વિદેશ યાત્રા કરવા માટે યોગ્ય સમય રહેશે. પણ મિત્રો, એક વસ્તુ ધ્યાન રાખજો, યાત્રા કરવામાં જીવનસાથીની તબિયતનું ધ્યાન ચોક્કસ રાખજો. પ્રવાસ દરમિયાન તમારે પોતે કે તમારા ડ્રાઈવરે કેફી દ્રવ્યોનો ઉપયોગ કરવાનો નથી, તો આ બાબત ચોક્કસ ધ્યાન રાખજો. કોઈપણ નશો કરીને ગાડી નહીં ચલાવતા, નહીં તો નુકસાન મોટું થશે. મિત્રો, આ વર્ષમાં પ્રવાસ કરો ને તો પ્રવાસ પહેલાં તમારું આરોગ્ય જરૂરથી ચેક કરાવજો અને પછી પ્રવાસ કરજો. બહુ લાંબા પ્રવાસો સળંગ નહીં કરતા, વચ્ચે ક્યાંક ને ક્યાંક બ્રેક આપીને પછી આગળ વધશો તો તમને ફાયદો જરૂર થશે. સરકારી માણસો, કોર્પોરેટરો, ધારાસભ્યો એ લોકો માટે પણ આ વર્ષમાં પ્રવાસ બહુ જ લાંબા થતા દેખાય છે. ખાસ કરીને ધર્મ પ્રચારકો, એ લોકો માટે પણ આ વખતે દેશ વિદેશની યાત્રાઓ શક્ય બને છે. ઓગસ્ટ પછી વર્ષના અંત સુધીમાં વિઝા આ તે બધું તમારા માટે નોર્મલ રહેશે અને સરળતાથી પાર ઉતરી જવાશે. તો મિત્રો, હવે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો માટે આવનારું વર્ષ કેવું. વિદ્યાર્થીઓ જે લોકો ઉંમરલાયક છે, જેમને લગ્ન કરવા છે, એ લોકો લગ્ન પછી પણ અભ્યાસ ચાલુ રાખી શકશે, તો આ વર્ષ તમારા માટે આ રીતે ઘણું સારું સાબિત થાય. કોઈ દીકરી પરણીને સાસરે ગઈ ત્યાં પણ અભ્યાસ કરી શકે, કોઈ દીકરો નોકરી કરે છે પણ લગ્ન કરવા છે, લગ્ન કરીને નોકરી કરી શકે છે, અભ્યાસ ચાલુ રાખી શકે છે, આગળ વધી શકશે. આ વર્ષ એમના માટે સારું સાબિત થાય. અભ્યાસની સાથે નોકરી કરીને માતા પિતાનો ભાર પણ તમે આ વર્ષમાં હળવો કરી શકશો. સંગીત, કલા, ડ્રોઈંગ, મેનેજમેન્ટ, સ્ટ્રક્ચર ડિઝાઇન, એન્જિનિયર, સિવિલ એન્જિનિયર, ડેન્ટિસ્ટ, ન્યુરોલોજિસ્ટ અને જનરાલિસ્ટ, આવા અભ્યાસક્રમમાં જે જોડાયેલા છે એ લોકો માટે આ વર્ષ ખરેખર સારું અને ખૂબ સારા રિઝલ્ટ સાથે તમે પાસ થઈ શકશો. મિત્રો, ફેબ્રુઆરી ને માર્ચ આ બે મહિનામાં બધી બહારની ખોટી પ્રવૃત્તિઓ બંધ કરીને અભ્યાસમાં ધ્યાન આપશો તો સારું પરિણામ ચોક્કસ લાવી શકશો. અને ખાસ વિદ્યાર્થીઓને એક બહુ નમ્ર વિનંતી, આ વર્ષમાં ખર્ચાઓ પર કાબૂ રાખજો, નહીં તો આર્થિક પરિસ્થિતિને લઈને અભ્યાસમાં તકલીફ પડે. બરાબર? તો મિત્રો, આ હતું તમારા માટે તુલા રાશિનું આખા વર્ષનું સંપૂર્ણ ભવિષ્ય કથન. તો મિત્રો, હવે આપણે જોઈએ નાના બે ચાર ઉપાય કે આપણે કયા ઉપાય કરશું તો આ ફળ આપણે બહુ સરસ રીતે મળે. તો મિત્રો, ખાસ શિવ પૂજા કરજો, માં લક્ષ્મીની પૂજા કરજો, ગાયની સેવા કરજો, જીવનસાથીને ખુશ રાખવાનો પ્રયત્ન કરશો તો પણ તમને બહુ સારું ફળ મળશે. દહીં, ઘી, માખણ આવી વસ્તુ તમે દાન કરી શકો છો. કોટન સફેદ કપડું દાન કરી શકો છો, રૂ દાન કરી શકો છો. તે સિવાય શિવ પૂજા ખાસ કરજો, ભગવાનને બિલીપત્ર જરૂર ચડાવજો, બિલીના વૃક્ષને પાણી સિંચન કરજો, બિલીનું વૃક્ષ વાવજો અને ગુરુના દાન કરજો અને ગુરુના જપ કરજો. ગુરુના દાનમાં ચણાની દાળ, પીળી વસ્તુ, પીળ વસ્ત્ર, પીળા ફૂલથી ભગવાનનું પૂજન, આ બધું કરી શકાય. હવે નાનકડા ઉપાય આપણે આપણા જીવનમાં બહુ સરસ રીતે સફળતાઓ અપાવે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઇબ કરે. હું મારી ઉદન ચોકસી આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારીઓ સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.